हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम। प्रणाम અને આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન લાઈવ મંગલુરુ તરફથી. વેલકમ એવરીબડી ઓન ડિસ્કશન ઓફ શ્રીમદ ભાગવતમ. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું મંગલાચરણની. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धाम दाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम हरे राम राम हरे राम हरे हरे हरे। हरे। हरे ओम नमो कृष्ण। भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेषु अभिज्ञः स्वराट्। जन्म जन्माद्यतो अन्वयादितरतः चार्थेष्वभिज्ञस्वराट्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यः सूरयः। तेने तेने ब्रह्महृदाय मुह्यन्ति यः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारिमृदाभ्यः विनिमयो यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि।
आम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं सत्यं परं धर्म प्रोजित कैतवोत्र परमो निर्मत्सराणां सता धर्म प्रोजित कैतवोत्र परमो निर्मत्सराणां वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयो उन्मूलनम् वेद्यं वास्तवमत्र शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते कृम्मापरैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् तद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिः निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं सुखमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् हृदयन्तस्तो हि भद्राणि विदुनोति सुरीरिताम् तत्रायेष्व भद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भगवतसेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी આપણને એવું લાગે કે આ રોજ ભાગવતમ કરવાથી શું થશે શ્લોક બોલવાથી અનુવાદ ભાવાર્થ શબ્દાર્થ વાંચવાથી સાંભળવાથી બોલવાથી શું થવાનું છે રોજ હરે કૃષ્ણનો મંત્ર જપવાથી શું થશે રોજ ભગવાનને ભોગ લગાવવાથી શું થશે મારા તો કર્મ જ એટલા બધા છે બટ નહીં ધ પ્રોસેસ ઇટસેલ્ફ ઇઝ વેરી ઇફેક્ટિવ નષ્ટ પ્રાયેસ્વ ભદ્રેષુ પ્રાયેસ્વ એટલે લગભગ બધું નાશ થઈ જાય છે આપણી જાણ બહાર આપણને લાગે કે બહુ અઘરું છે અને નોટ પોસિબલ પણ નહીં ઇટ ઇઝ વેરી મેડ વેરી વેરી સિમ્પલ ટ્રમેન્ડસ એફર્ટ્સ આર નોટ રિક્વાયર્ડ ફોર ટ્રમેન્ડસ રિઝલ્ટ્સ એને બહુ ભયંકર તપ ને ભયંકર અદ્ભુત દાન ને
મોટા મોટા યજ્ઞ ને બધું કરવાની એટલા બધું ટ્રેમેન્ડસ એફર્ટની કોઈ જરૂર નથી. નિત્યમ ભાગવત સેવાયા, આપણે શ્રીમદ ભાગવતમનું જે પાન કરીએ છીએ અને ડેલી ભક્ત ભાગવત એવા શિલા પ્રભુપાદ ના ઓર્ડર પ્રમાણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ અને બીજું બધું ભક્તિમય સેવા કરવાનો પ્રયત્ન કરીએ છીએ. જસ્ટ અવર લિટલ એફર્ટ્સ કૃષ્ણ સીઝ, અને એના કારણે આપણું જીવન સફળ થઈ જાય છે. કેવી રીતે? ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. યસ અમરીશ પ્રભુ, આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જય કિશોરી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, વ્રજરાણી વિનીતા માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જ્યોતિ નાકરાણી માતાજી, હિરણમયી કેશવી માતાજી, નૈના માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, વિપિન નૈના નડિયાદરા માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુજી, અમલા રૂપિણી રાધા માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, લીલા મોહિની પ્રેમા માતાજી, સ્વાતિ માતાજી, મંદાકિની કરુણા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, સુલોધના શુક્લા માતાજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રી પટેલ માતાજી, અર્ચના દવે માતાજી, નીતા ભાલિયા માતાજી, રમાબેન પારગી માતાજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, મંદાકિની કરુણા માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, ઉષાબેન માતાજી, ડોક્ટર વંદિતા સલાટ માતાજી, હિના મેવાડા માતાજી, ભાવના માતાજી, ઉર્મિલા સાધુ માતાજી. ટોટલ 60 હતા પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા ભક્તોનું અભિવાદન છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કીર્તિમાન પ્રભુજી, આજે નિર્મલા માતાજીની તબિયત સારી નહોતી, પણ તો બી ભીડ પર માળા એમને કરતા હતા. સરસ. નિર્મલા ભારત માતાજી હોસ્પિટલમાં એડમિટ થયેલા છે, પણ બહુ સરસ દાખલો છે. એને મેં પણ જોયું કે બાજુમાં નર્સ આવીને એમને બોટલ ચડાવતી હતી ને he was chanting, she was chanting, lying on the bed. So that's the commitment. જબરદસ્ત. આ પહેલા પણ આપણે જોયું છે કે ઇવન આઈ થિંક લલિત કુમાર વેદ પ્રભુ પણ એક વખત હોસ્પિટલમાં હતા ને he continued his સેવા અને ઓનલાઈન સેવા આપણા બધા માટે બહુ જ પ્રેરણારૂપ છે. ભગવાન ભક્તની એટલી જ પરીક્ષા લે છે કે જેટલી શક્ય હોય અને આપણે એમાંથી પાર કરી શકીએ. ચૈતન્ય મહાપ્રભુના એક પાર્ષદ છે, એમનું નામ ગોવિંદ. ગોવિંદ હંમેશા એમની સાથે ને સાથે રહે, ચૈતન્ય મહાપ્રભુનું ખાવા પીવાનું બધું ધ્યાન રાખે. તો એક દિવસ ચૈતન્ય મહાપ્રભુ ત્યાં કીર્તન કરીને આવ્યા. એટલું બધું કીર્તન ચાલ્યું કે મે બી કદાચ એવું કહી શકાય કે અડધો દિવસ જતો રહ્યો અને પછી આવે છે પાછા અને ચૈતન્ય મહાપ્રભુ આવીને પ્રસાદમ લઈને આરામ કરે છે. અને આરામ કરતા કરતા એ એમનો જે રૂમ હોય છે એ રૂમમાં એન્ટ્રી થવાની જગ્યાએ જ આરામ કરે છે. એટલે રેગ્યુલરલી એવી સિસ્ટમ હતી કે ચૈતન્ય મહાપ્રભુ પ્રસાદ ગ્રહણ કરે, આરામ કરે અને એમનો જે આ પાર્ષદ છે ગોવિંદ એ આવીને એમને જેને કહેવાય ને કે પગ દબાવી આપે, એમને ઊંઘવા માટે અનુકૂળતા કરી આપે. એની એ સેવા હતી.
તો ગોવિંદ એ રીતે એમને પગ દબાવતો હતો પીઠમાં, જેને કહેવાય કે માલિશ કરી આપે એ રીતે. તો એણે જોયું કે ચૈતન્ય મહાપ્રભુ તો વચ્ચોવચ્ચ ઊંઘી ગયા છે. હવે ચૈતન્ય મહાપ્રભુની સેવા કરવી હોય તો એમને ઓળંગીને જવું પડે. તો એ બે ઘડી વિચાર કરે છે, પણ કે ના, સેવા તો કરવાની છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ પોતાનું જે ઉપવસ્ત્ર હોય છે ને, જે ઉપરનું જેને કહેવાય, એમને ઉપર ઓઢાડી અને ઓળંગીને પેલી બાજુ જતો રહે છે. અને પછી એની બરાબર ચૈતન્ય મહાપ્રભુની સેવા, એમની જે રેગ્યુલર સેવા હોય છે, આખી સેવા કરે છે. પણ એ વખતે ચૈતન્ય મહાપ્રભુને કહે છે, થોડા ખસો ને. તો કે ના ના, કે મને આજે બહુ થાક લાગ્યો છે, હું ખસવાનો નથી. ઇવન ઓળંગતા પહેલા પણ બહુ વાર કહે છે, ત્યારે પણ નથી માનતા. અને પછી પેલી બાજુ જઈને જયારે એમને કહે છે, ત્યારે પણ ચૈતન્ય મહાપ્રભુ કે આજે તો હું બહુ જ ગાઢ આરામ કરવા માંગુ છું, એટલે હું હલીશ જ નહીં. બરાબર સેવા કરી લે છે. પછી એકચ્યુઅલી સિસ્ટમ એવી હોય છે એમની મેથડ, કે સેવા કરીને પછી ચૈતન્ય મહાપ્રભુને જયારે આંખ લાગી જાય એકદમ, ત્યારે જઈને ચૈતન્ય મહાપ્રભુનું જે ઉચ્છિષ્ટ હોય, મહાપ્રસાદ, એ ગ્રહણ કરતા હતા. રેગ્યુલર સિસ્ટમ. પણ એ દિવસે તો ચૈતન્ય મહાપ્રભુ હલ્યા જ નહીં. એટલે હવે પેલી બાજુ જવું હોય પ્રસાદ લેવા તો પણ ઓળંગવા પડે, બરાબર. તો એ ત્યાં આગળ માલિશ કરતા જ રહે છે લગભગ. અને આ વખતે ચૈતન્ય મહાપ્રભુ રોજ કરતા વધારે સમય સુધી આરામ કરે છે. મે બી કદાચ એવું કહી શકાય કે આખો જમવાનો સમય નીકળી ગયો ત્યાં સુધી એ ચૈતન્ય મહાપ્રભુની જેને કહેવાય ને, ચંપી જ કરતો રહે છે. ચૈતન્ય મહાપ્રભુ જાગે છે, એને પૂછે કે ગોવિંદ, તું હજી પણ કેમ ચંપી કરે છે મારી? તો કે તમે આજે બહુ શ્રમ કર્યો હતો, એટલે કે હું તમને વધારે ગાઢ નિંદ્રા આવે એના માટેના પ્રયત્ન કરી રહ્યો છું. કે નહીં, પણ કે તારું ખાવાનું શું થયું? તો કે તમે વચ્ચે સૂતા હતા તો તમને ઓળંગીને કેવી રીતે જવું? તો કે જેવી રીતે ઓળંગીને મને આવ્યો હતો તેવી રીતે ઓળંગીને જવાનું હતું. તો ગોવિંદ જવાબ નથી આપતો. પણ ગોવિંદના મનના જે શબ્દો છે એ કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી નોંધે છે. ગોવિંદ મનમાં વિચારે છે, તમારી સેવા માટે મારે અનેક અપરાધ પણ કરવા પડે તો હું એ કરવા તૈયાર છું, પણ મારી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે હું એક સોયની અણી જેટલો પણ અપરાધ નહીં કરું. પોતાના ખાવા માટે એમને ભગવાનને ના ઓળંગ્યા, ભગવાનની સેવા કરવા માટે એમને ભગવાનને ઓળંગ્યા. એટલે પ્રભુપાદ બહુ સરસ લખે છે એમાં કે ચૈતન્ય મહાપ્રભુએ આ જે આખો ઇન્સિડન્સ છે એન્જિનિયર કર્યો, મીન્સ કે આવો પ્રસંગ ઉભો કર્યો જેથી કરીને એમના ભક્તોનો મહિમા પ્રગટ થાય. અને કે એમના ભક્તો કેટલા ડેડિકેટેડ છે સેવા પ્રત્યે. કમ વોટ મે. આ તો નિર્મલા માતાજીનું કીર્તિમાન સચીપુત્ર પ્રભુએ કીધું, એટલે એના ઉપરથી મને લાગ્યું કે ગમે તેવું અડચણ આવે પણ કે ના, હું મારી સેવા ચાલુ રાખીશ. એટલે ભગવાન પોતાના ભક્તોને મહિમાન્વિત કરવા માટે, એમને ગ્લોરીફાય કરવા માટે એમના જીવનમાં એવા પ્રસંગો મૂકે છે કે ના, જો આ સિચ્યુએશનમાં પણ એને સેવા ચાલુ રાખી. એટલે that gives inspiration to so many people. ઘણા બધા લોકોને એમાંથી પ્રેરણા મળે છે. અને ઘણું બધું જેને કહેવાય કે એક હૃદયપૂર્વકનો આપણને આનંદ થાય છે કે આપણે ભૌતિક પરિસ્થિતિને અતિક્રમી શકીએ છીએ. નહીં તો ભૌતિક પરિસ્થિતિઓ આપણા ઉપર હાવી થઈ જાય ને, આપણા શરીર સારું ના હોય અથવા તો બીજી કઈ અડચણો હોય, પણ ભક્તો જ્યારે એટલા કમિટેડ હોય છે ત્યારે ભગવાન એમને ગૌરવાન્વિત કરવા માટે આવી યોજના કરે છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે બધા આમાંથી પદાર્થ પાઠ લઈએ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 16મો અધ્યાય શ્લોક નંબર 21. અરક્ષ્યમાણઃ સ્ત્રિય ઉર્વિબાલાન શોચસ્યથો પુરુષાદૈરિવાર્તાન. સ્ત્રિયૌર્વિબાલાન શોચસ્યતો પુરુષાદૈરિવાર્તાન. વાચમ દેવીમ બ્રહ્મકુલે કુકર્મ અન્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન. બ્રહ્મકુલે કુલાગ્રયાન. અરક્ષ્યમાણઃ સ્ત્રિય ઉર્વિબાલાન શોચસ્યથો પુરુષાદૈરિવાર્તાન.
अरक्ष्यमाणाः स्त्रियौर्विबालान् शोचस्यस्थो पुरुषादैरीवार्तान् वाचं देवीं ब्रह्मकूले कुकर्माण्यब्रह्मण्ये राजकूले कुलाग्रयान् वाचं देवी ब्रह्मकूले ब्रह्मण्ये राजकूले कुलाग्रयान् अरक्ष्यमाणाः स्त्रियौर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् क्षमाणाः स्त्रियौर्विबालान् शोचस्यथो पुरुषादैरीचार्थान् वाचं देवीं ब्रह्मकूले कुकर्माण्यब्रह्मण्ये राजकूले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकूले कुकर्मण्या राजकूले कुलाग्रयान् આ શ્લોકની એક વિશેષતા છે કે જનરલી કોઈ પણ શ્લોક કે વાક્ય ઘણાથી ચાલુ થતા હોય એવા તમને ક્યારે નહીં મળે, રાઈટ? ન્ય બ્રહ્મણ્ય ચોથી લાઈનમાં એને બોલતી વખતે ધ્યાન રાખવાનું છે. સો યસ પ્રભુજી. અરક્ષ્યમાણા સ્ત્રિય ઉર્વિબાલાન શોચસ્થો પુરુષાદૈરિવાર્તાન રક્ષ્યમાણાः સ્ત્રિયૌર્વિબાલાन् શોચસ્યથો પુરુષાदैर्चेताः વાચમ દેવીમ બ્રહ્મકુલે કુકર્મણ્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન વાચં દેવીં બ્રહ્મકુલે કર્મણ્યા બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાन् અરક્ષ્યમાળાઃ સ્ત્રિય ઉર્વિબાલાન શોચસ્યસ્થો પુરુષાદૈરીવાર્તાન રક્ષ્યમાણાः સ્ત્રિયૌર્વિબાલાन् શોચસ્યથો પુરુષાદૈરીચાર્તાन् વાચમ દેવીમ બ્રહ્મકુલે કુકર્મ અન્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન વાચં દેવીં બ્રહ્મકુલે કુકર્મણ્યા રાજકુલે કુલાગ્રયાन् અરક્ષ્યમાણાં સ્ત્રિયૌર્વિબાલાન શોચસ્યથો પુરુષાદૈરીવાર્તાન અરક્ષ્યમાણાः સ્ત્રિયૌર્વિબાલાન શોચસ્યથો પુરુષાદૈરીવાર્તાન વાચં દેવીં બ્રહ્મકુલે કુકર્મા અન્ય બ્રાહ્મણે રાજકુલે કુલાગ્રયાન વાચમ દેવી બ્રહ્મકુલે કુકર્મ અન્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન રક્ષ્યમાણઃ સ્ત્રિયૌર્વિબાલન શોચસ્થ્યો પુરુષાદૈરિવાર્તાન અરક્ષ્યમાણાઃ સ્ત્રિયૌર્વિબાલાન શોચસ્યસ્થો પુરુષાદૈરીવાર્તાન વાચં દેવીં બ્રહ્મકુલે કુકર્મ અણ્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન બ્રહ્મકુલે અન્ય બ્રહ્મણ્યે રાજકુલે કુલાગ્રયાન અરક્ષ્યમાણા સ્ત્રિયૌર્વિબાલાન
शोचस्यस्तो पुरुषादेवा रक्ष्यमाणाः स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्यभ्रमण्ये राजकुले कुलाग्रया वाचं देवीं ब्रह्मकुले कुकर्माण्य ब्रह्मण्ये राजकुले अग्रया अरण्यमाणाः स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् रक्ष्यमाणाः स्त्रियौर्विबालान् शोचस्यथो पुरुषादैर्वार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणाः स्त्रियौर्विबालान् शोचस्यतो पुरुषादैरिवार्तान् रक्षमाणां स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषादैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणाः स्त्रिय उर्विबालान् शोचस्थो पुरुषादेरिवार्तान् रक्ष्यमाणाः स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् वाचं देवी ब्रह्मकुले कुकर्म ब्राह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणः स्त्रिय उर्विबालान् शोचस्थो पुरुषादैरिवार्तान् रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म ब्रह्मण्य राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणः स्त्रियौर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म अन्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणा स्त्रिय उर्विबालान् शोचस्यथो पुरुषादैरिवार्तान्
रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अया ब्रह्मणे राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणा स्त्रिय उर्विबालान् शोचस्थयो पुरुषादेरिवार्तान् रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् वाचं देवी ब्रह्मकुले कुकर्म अन्यब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणः स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषादैरिवार्तान् रक्ष्यमाणा स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा ब्रह्मणे राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणा स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्म ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् रक्ष्यमाणां स्त्रिय उर्विबालान् शोचस्यतो पुरुषा दैरिवार्तान् रक्ष्यमाणाः स्त्रियौर्विबालान् शोचस्यतो पुरुषादेरिवार्तान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मा अण्य ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् वाचं देवीं ब्रह्मकुले कुकर्मण्या ब्रह्मण्ये राजकुले कुलाग्रयान् हरे कृष्ण। धन्यवाद। શબ્દાર્થ લેશું આપણે. થોડાક શબ્દો ડિફિકલ્ટ આવે છે. સો પાર્ટિસિપેશન ડિપેન્ડ્સ. શ્લોકા રેસાઇટેશનમાં પાર્ટિસિપેશન ડિપેન્ડ્સ કે શ્લોક ગાવામાં કેટલો સરળ છે, એની જોડણી કેટલી સિમ્પલ છે. શ્લોકા નંબર 21.
અરક્ષ્યમાણાઃ અરક્ષિત અરક્ષિત સ્ત્રીયઃ સ્ત્રીઓ સ્ત્રીઓ ઉર્વી પૃથ્વી ઉપર ઉર્વી પૃથ્વી ઉપર બાલાન બાળકો બાળકો શોચસી તમને દયા આવે છે શોચસી તમને દયા આવે છે અથો તેથી અથો તેથી પુરુષ આદૈહી માણસો વડે પુરુષ આદેહી માણસો વડે ઈવ ની માફક આર્તાન દુખી દુખી વાચમ શબ્દો વાચામાં શબ્દો દેવીમ દેવી બ્રહ્મકુલે બ્રાહ્મણ પરિવારમાં બ્રહ્મકુલે બ્રાહ્મણ પરિવારમાં કુકર્મણી કુકર્મો કુકર્મો અબ્રહ્મણ્ય બ્રાહ્મણ સંસ્કૃતિની વિરોધી વ્યક્તિઓ અબ્રહ્મણ્યે બ્રાહ્મણ સંસ્કૃતિની વિરોધી વ્યક્તિઓ રાજકુલે રાજકુટુંબમાં રાજકુટુંબમાં કુલ અગ્રયાન મોટા ભાગના કુટુંબો બ્રાહ્મણો મોટા ભાગના કુટુંબો બ્રાહ્મણો ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય. નિર્લજ્જ લોકોએ અનાથ ત્યજી દીધેલા બાળકો અને દુઃખી સ્ત્રીઓની તમને દયા આવે છે કે પછી અધર્મી કૃત્યો કરનારા બ્રાહ્મણોના હાથમાં વિદ્યાની દેવી પડી છે તેથી તમે દુઃખી છો? બ્રાહ્મણોએ બ્રાહ્મણ સંસ્કૃતિ વિહીન શાસકોનો આશ્રય લીધો છે તે જોઈને તમો દુઃખી થયા છો? ક્વેશ્ચન કોણ પૂછે છે? કોને પૂછી રહ્યું છે? બળદ ધરતી માતાને પૂછે છે. હા, બળદ કોણ છે? ધર્મનું પ્રતીક. ધર્મ છે. યસ, લલિત કુમાર વેદ પ્રભુ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ 580 ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. કળિયુગમાં ગાયો તથા બ્રાહ્મણો તેમજ સ્ત્રી બાળકો તરફ સંપૂર્ણ દુર્લક્ષ્ય થશે અને તેમને અરક્ષિત દશામાં છોડી દેવામાં આવશે. આ યુગમાં સ્ત્રીઓ સાથેના અનૈતિક સંબંધના કારણે અનેક સ્ત્રીઓ તથા બાળકો અરક્ષિત બની જશે. સંજોગોવશાત સ્ત્રીઓ પુરુષોના રક્ષણથી મુક્ત થવા પ્રયત્ન કરશે અને સ્ત્રી પુરુષ વચ્ચેના ઔપચારિક કરાર તરીકે લગ્ન કરવામાં આવશે. મોટા ભાગના કિસ્સાઓમાં બાળકોની યોગ્ય દેખભાળ રાખવામાં આવશે નહીં. બ્રાહ્મણો પરંપરાથી બુદ્ધિશાળી વર્ગ છે અને તેથી તેઓ આધુનિક શિક્ષણને સૌથી પહેલા ગ્રહણ કરી લેશે. પણ નીતિ ધર્મના સિદ્ધાંતોને લાગે વળગે છે ત્યાં સુધી તેઓ સૌથી વધારે પતિત હશે. શિક્ષણ અને દુષ્ચરિત્રને જાજૂદ બનતું નથી, પણ આ બાબતો સાથે ચાલશે. શાસકો વૈદિક ધર્મનો તિરસ્કાર કરશે અને કહેવાતું બિન સાંપ્રદાયિક રાજ્ય ચલાવશે અને આવા નિર્લજ્જ શાસકો દ્વારા કહેવાતા શિક્ષિત બ્રાહ્મણો ખરીદાઈ જશે. અરે, એક તત્વજ્ઞ અને ધર્મશાસ્ત્રના અનેક ગ્રંથોના લેખક પણ શાસ્ત્રના બધા નીતિ નિયમોનો છડેચોક ઇનકાર કરે એવા ઉચ્ચ સરકારી હોદ્દા લેતા થઈ જશે. આવી નોકરી લેવાની બ્રાહ્મણોને તો ખાસ મનાઈ કરેલી છે, પણ આ યુગમાં તો તેઓ આવી નોકરી લેશે. એટલું જ નહીં, હલકામાં હલકી કક્ષાની હશે તો તેવી નોકરી પણ સ્વીકારશે. કળિયુગના આ કેટલાક લક્ષણો છે જે માનવ સમાજના સામાન્ય કલ્યાણને માટે હાનિકારક છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જયપતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયને ગૌર કથા ધામદાય નગર ગામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દિવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારે. પ્રભુપાદની જય. તો સંસ્કૃતિનું જે પતન છે તે અહીંયા
ડિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે. પણ તમે એક વસ્તુ જો ઓબ્ઝર્વ કરી હોય તો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જેટલા પણ પ્રશ્નો ધર્મ પૂછી રહ્યા છે એમાં તમે કંઈક કોમન શોધો તો શું કોમન લાગે છે તમને? બધા પ્રશ્નોમાં શું કોમન લાગે છે? એટલે ભક્તિથી વ્યક્તિ દૂર થઈ રહ્યો છે તેમ તેમ પતન થઈ રહ્યું છે. ઓકે, એક વસ્તુ તમે દુખી કેમ છો એ? હા, તમે દુખી કેમ છો, બરાબર. પણ તમે દુખી થવાના જે પ્રશ્નો પૂછ્યા છે એમાં તમે જુઓ તો એક વસ્તુ બહુ કોમન છે કે અત્યારે પૃથ્વી જે છે એનું દુઃખ માનસિક વધારે છે એવું કહે છે. બાકી એમને પોતાને કોઈ તકલીફ હોય એવું લાગતું નથી. ને માનસિક દુઃખોમાં જો તમે ઓબ્ઝર્વ કરો તો જે કંઈ પણ પ્રશ્નો છે પ્રશ્નો બહુ ક્લિયરલી એવું કહે છે કે એમને દુઃખ એટલા માટે છે કે બીજા જીવોને દુઃખ પડવાનું છે. એમને દુઃખ એટલા માટે છે કે જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે તે પરિસ્થિતિ સામાન્ય જીવો માટે ઉત્કર્ષ કરવા વાળી નથી. બહુ જ અદ્ભુત. ઇવન જ્યારે તમે આ જે લાસ્ટ શ્લોકનો પહેલો પ્રશ્ન વાંચો તો કે મારા 3 પગ જતા રહ્યા છે એટલા માટે તમને દુઃખ થાય છે, એટલે આંસુ સારો છે. પૃથ્વી શું છે? પૃથ્વી એઝ સચ ભગવાનના એક ભક્ત છે, રાઈટ? જ્યારે પૃથ્વીને હિરણ્યાક્ષ લઈને જતો રહ્યો તો એને છોડાવવા માટે ભગવાન પોતે અવતાર લીધો હતો. ધર્મ તો ભગવાનના એક પાર્ષદ છે, પૃથ્વી એક પાર્ષદ છે. તો એક પાર્ષદ બીજા પાર્ષદને પૂછે છે કે તમને મારી અવસ્થાને કારણે દુઃખ થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધા પોઈન્ટ્સ તમે જુઓ કે દેવતાઓને યજ્ઞ ભાગ ન મળવાથી તમને દુઃખી છો, દુષ્કાળ અને ભૂખમરાથી રીબાતા લોકો માટે તમે દુઃખી છો. આગળ પણ જે પ્રશ્નો છે કે સ્ત્રીઓ જે છે એ ગેરમાર્ગે જશે, બાળકો જે છે, વૃદ્ધો જે છે એમનું રક્ષણ નહીં થાય એટલા માટે તમે દુઃખી છો. ઓલ ક્વેશ્ચન્સ આર રિલેટેડ ટુ અધર્સ. સો ભગવાનની જેવી કરુણા છે તેવી જ તેમના પાર્ષદોની કરુણા હોય છે. એમને બીજા બધા જીવો પ્રત્યે અનહદ કરુણા હોય છે. આપણે ભક્તિ વિનોદ ઠાકુર જે ડિસ્ક્રાઇબ કરે છે એ પ્રમાણે વૈષ્ણવ કલ્ટ અથવા સંપ્રદાય અથવા તો જે ભક્તો છે એમનું મુખ્ય 3 કાર્યો સ્તંભ અથવા તો સેવાગણ તેમાં શું આવે છે? જીવે દયા, વૈષ્ણવ સેવા, રાઈટ? જીવે દયા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નામે રુચિ એવું પ્રભુજી. નામે રુચિ, જીવે દયા, વૈષ્ણવ સેવા. યસ પ્રભુ. સો અહીંયા આગળ જેની ઉપર ખાસ ફોકસ મૂકવામાં આવ્યું છે જીવે દયા. પ્રભુપાદ પણ પોતાના જીવનમાં આ વસ્તુને ડિસ્પ્લે કરી ચૂક્યા છે. એમને પણ ઘણું બધું સહન કરવું પડ્યું હતું, પણ એ સહન કરી શકે છે કારણ કે એમનામાં કરુણા અપાર છે, જબરજસ્ત કરુણા છે. હમણાં જ પ્રભુપાદનો તિરોભાવ દિવસ ગયો. મોટાભાગે આચાર્યોના તિરોભાવ દિવસે જે ભજન ગવાતું હોય છે, કયું ભજન છે? એક સામાન્ય જે અનિલો પ્રેમ ધન. હા, જે અનિલો પ્રેમ કરુણા પ્રચુર એનો પ્રભુ કોઠા કરુણા. એમને ભગવાન પોતાની કરુણા જે છે એને મેગ્નિફાય કરે છે ભક્તો દ્વારા. એટલે જ તો કહેવાયું છે કે ભક્તોની સેવા કરવાથી સ્વાભાવિક રીતે એટલી કરુણા પ્રાપ્ત થશે, એટલી દયા પ્રાપ્ત થશે કે ભગવાન પાસેથી ડાયરેક્ટલી પ્રાપ્ત ના થાય. ભગવાન ભક્ત બનીને, દાખલા તરીકે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા તો કૃષ્ણજી તરીકે આવ્યા હતા એના કરતા પણ વધારે દયા વેવડાવે છે. પછી એમને પ્રભુપાદને મોકલ્યા તો ઇવન મોર મર્સીફુલ, મોર મર્સી દેન ઇવન ચૈતન્ય મહાપ્રભુ હિમસેલ્ફ. અને આગળ જેમ જેમ જાય છે એમના શિષ્યો ઓલ આર મોર મર્સીફુલ. અને એટલા માટે અહીંયા આગળ આપણે ગઈકાલે પણ જોયું હતું કે આયુષ્ય, દયા, સ્મરણ શક્તિ, નીતિ વગેરે નષ્ટ થતા જાય છે અને એટલા માટે એમને ચિંતા વધારે થાય છે અને બહુ વધારે ચિંતા થાય છે. પ્રભુપાદ કહે છે 3/4 ભાગની વસ્તી અધર્મી થઈ જશે. આપણે ભારતમાં અત્યારે જુઓ તો કદાચ
80% કરતા વધારે વસ્તી એવી હશે કે જે માંસાહાર કરતી હશે વેરી ફ્રીલી. તમે ન્યૂઝપેપર કે તમે સિટીમાં કે ત્યાં ચાલતા જતા હો, ત્યાં હોર્ડિંગ્સ જે લાગેલા હોય, કે તમને મોબાઈલમાં જે કંઈક બધી એડવર્ટાઇઝ આવતી હોય, ટીવીમાં કંઈ એડવર્ટાઇઝ આવતી હોય, ઘણી બધી એકદમ સામાન્ય રીતે જેને કહેવાય કે તમને માંસાહારને બહુ સામાન્ય ગણવામાં આવે છે. એવું કહેવાય કે એકદમ જેને કહેવાય કે જેન્ટલમેન લોકો પણ માંસાહાર કરી શકે. અરે દયા જ ના હોય તો જેન્ટલમેન કેવી રીતે કહેવાય? જયા જ નહીં. એટલા જ માટે પ્રભુપાદ કહે છે 3/4 ભાગની વસ્તી અધર્મી થઈ જશે ત્યારે પ્રાણીઓ માટે પરિસ્થિતિ નરક સમી બની જાય છે. કારણ કે પ્રાણીઓ કેવા છે? અબોલા છે, નાના બાળક સમાન છે. નાના બાળકને જ્યાં લઈ જાય ત્યાં જાય, જે કે એ સ્વીકારી લે. ઇટ ઇઝ લાઈક ધેટ. કલયુગમાં ઈશ્વર વિહીન સંસ્કૃતિઓમાં અનેક કહેવાતી ધાર્મિક સંસ્થાઓ તપાસે. કહેવાતી એટલે કહેવાય કે આ તો રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન છે, પણ એના કૃત્યો જુઓ તો ઓ માય ગોડ. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કે એક શબ્દ વાપરે, ચિકન મિશન. હે ને, એક ઓર્ગેનાઇઝેશન એવું છે કે જે પોતાને ધાર્મિક કહેવડાવે છતાં પણ એનું પોતાનું પોલ્ટ્રી ફાર્મ છે. સ્પેશિયલી એ લોકો મરઘા ઉછેર કેન્દ્ર ચલાવે છે. તમે સર્ચ કરો તો તમને મળી જાય ગૂગલ પર. અને સ્પેશિયલી એ મરઘા સપ્લાય કરે છે. કેમ? તો કે એ જરૂરી છે, પર્ટિક્યુલર સિચ્યુએશનમાં એ જરૂરી છે. પ્રભુપાદ કહે છે કે એવું કોઈ સિચ્યુએશન કેવી રીતે હોઈ શકે કે જ્યારે તમને ઈશ્વર પૂરતા પ્રમાણમાં ધાન્ય ના આપી શકે? ઈશ્વરે બધું જ પૂરતું આપ્યું છે, પણ તમે તમારા ઇન્દ્રિય તૃપ્તિ માટે આ કરો છો. એટલે કહેવાતી ધાર્મિક સંસ્થાઓ, આમ કહેવાય ધાર્મિક, પણ તમે જુઓ તો ત્યાં આગળ આ બધા જ જે છે બહુ સરળ ઇઝીલી ચાલતું હોય. લાઈક માંસાહાર છે કે નશો છે, ઇટ ઇઝ મચ કોમન. હા, એમાં શું છે કે એ તો ચલાવાય. બહુ મોટું એક યોગાનું ઓર્ગેનાઇઝેશન છે, તો એના મુખ્ય મથકમાં જે કોઈ પણ મળવા આવે તો એના માટે બેસ્ટ ક્વોલિટીનો જે કહેવાય કે દારૂ એ રાખવામાં આવે છે. એટલે પ્રભુપાદ કહે છે કે એવી કહેવાતી ધાર્મિક સંસ્થાઓ કે જેનાથી પરમેશ્વરનો અનાદર થાય. અને શ્રદ્ધા વિનાના માનવ સમાજો શાણા લોકો માટે દુનિયાને જીવવા જેવી રહેવા દેશે નહીં. જેનામાં શ્રદ્ધા નથી એ લોકો શાણા લોકો કોને કહેવાય? શાણા એટલે કે જે ભગવાનમાં શ્રદ્ધા છે તેમના માટે જીવવા જેવી ના રહેવા દે. પ્રથમ કોટીના શ્રદ્ધાળુ લોકો એટલે વૈષ્ણવ અને બ્રાહ્મણો કે જેમને ફૂલ ફેથ છે કે આ રીતે જીવન જીવવું એ બેસ્ટ છે. એ લોકો પણ છેવટે જેમ છે કે એમને પણ અસર થવાની છે. અને પછી પ્રભુપાદે આગળ એક્સપ્લેન કર્યું છે કે એના પછી ક્ષત્રિયો, પછી વૈશ્યો, પછી શૂદ્રો, પછી મલેચ્છો, યવનો અને છેલ્લે ચાંડાળો. દુનિયાના અમુક ભાગમાં તો આજે પણ બહુ કોઈ પણ પ્રાણી ખવાય છે. એ લોકો સાપને પણ ખાય છે, કૂતરાને પણ ખાય છે, એનીથિંગ દે ઇટ. એટલે પ્રભુપાદ કહે છે કે મનુષ્યના પતનની આ અંતિમ અવસ્થા છે. આ બીજા કોઈ જન્મ માટે વપરાયા નથી આ બધા શબ્દો. સામાન્યપણે મનુષ્યની જુદી જુદી લાયકાતો છે. અને જન્મનો હક કે કોમનો કોઈ જ પ્રશ્ન નથી. એવું નથી કે જન્મથી વ્યક્તિ આવો થાય કે તેવો થાય. માણસ પોતાના પુરુષાર્થ વડે જે તે લાયકાત મેળવી શકે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે પેલા પ્રસંગની વાત થઈ છે કે જ્યારે ચૈતન્ય મહાપ્રભુ સાઉથમાં જાય છે, મદ્રાસ, તો મદ્રાસના જે ગવર્નર હોય છે, કોણ છે ગવર્નર? ભગવાનના પાર્ષદ રામાનંદ રાય. તો રામાનંદ રાય જે છે એ બહુ જ આંતરિક રીતે આમ જોવા જાવ તો શુદ્રમાં જન્મ એમનો. એટલે એમને ખબર કે હું બહુ જ પોલ્યુટેડ છું. પછી રાજાની નોકરી, એટલે રાજાની નવાબની, એટલે કે બહુ જ ખરાબમાં ખરાબ. અને મીટ ઇટર્સ, એમની નોકરી કરવાની, એ કેમ કરવાનું. અને પોતે પાછા ગૃહસ્થી, અને આટલા બધા ધનિકતામાં આળોકતા. એટલે એમને એવું લાગે કે હું તો સૌથી વધારે પતિત છું. અને ચૈતન્ય મહાપ્રભુ જ્યારે સાઉથમાં ફરતા ફરતા આવે છે, એને એક ટ્રેડિશન અત્યારે પણ ભારતમાં છે કે કોઈ વ્યક્તિ, મહાન વ્યક્તિ આવે તો બધા લોકો એના દર્શન માટે જાય. ઇવન ગામમાં બી તમને બધાને યાદ હશે, આપણે નાના હોઈએ ને, ઘરના આપણે ગામના રામજી મંદિરમાં કે ક્યાં કોઈ સાધુ આવ્યો હોય તો બધા જરૂર એને દર્શન કરવા કે એને કંઈક આપવા માટે જાય અથવા એને ઘરે બોલાવે. દેટ ઇઝ અ ટ્રેડિશન. તો ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ત્યાં ફરતા ફરતા નીકળે છે તો રામાનંદ રાયને એવું થાય છે તો મારે પણ દર્શન કરવા જોઈએ. તો રામાનંદ રાય કેવી રીતે જાય છે? પહેલા તો આખો વેશ બદલી કાઢે છે, અને પછી એકલા એ જાય છે, અને દૂરથી એમ કહેવાય ને કે એકદમ કોઈને ખબર ના પડે એ રીતે દૂરથી એરિયા
એમના દર્શન કરે છે દૂરથી કે ભાઈ મારે નજીક નથી જવું. તો ચૈતન્ય મહાપ્રભુ એમને કહેવાય ને કે મેગ્નિફાઈંગ લેન્સથી જોઈ લે છે ને બોલાવે છે તમે અહીંયા આગળ એટલે આવે છે. તો આવે છે તો બી એકદમ જેને કહેવાય ને આમ દૂર દૂર રહે ના. ચૈતન્ય મહાપ્રભુ એકદમ એમને ભેટી પડે રામાનંદ. તો રામાનંદ રાય કહે છે પ્રભુ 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 મને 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 અડશો નહીં કે કેમ કે શું પ્રોબ્લેમ છે? પ્રભુ હું બધી રીતે પતિત છું કે કેવી રીતે પતિત છે કે તું? તો કે જુઓ જન્મથી કે હું શુદ્ર, તમે જન્મથી બ્રાહ્મણ, હું કર્મથી ગૃહસ્થ, તમે કર્મે સંન્યાસી, હું રાજાનો નોકરી કરતો છું એટલે એ પણ સૌથી ખરાબમાં ખરાબ, અને તમે હંમેશા ભગવત ભાવમાં મન તન્મય રહેવા વાળા. તો મારે કેવી રીતે હું કેવી રીતે તમને સ્પર્શ કરી શકું કે તમારી નજીક આવી શકું? અને ચૈતન્ય મહાપ્રભુ એકદમ ગળે લગાવી લે છે કે ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે કૃષ્ણ તત્વ વેત્તા એ ગુરુ હૈ. જે કૃષ્ણ તત્વ જ્ઞાન, કૃષ્ણ ભગવાનની ભક્તિનું વિજ્ઞાન જે જાણે છે તે ગુરુ હોય. બહુ જ જેને કહેવાય ને કે સટલ એક જ લાઈનમાં ડિસિઝન આપી દે છે. એટલે પ્રભુપાદ અહીંયા જે કહે છે ને કે માણસ પોતાના પુરુષાર્થ વડે જે તે લાયકાત મેળવી શકે છે એ પુરવાર કરી દે છે. ચૈતન્ય મહાપ્રભુએ અને આપણી આજે બ્રહ્મ મધ્વ ગૌડી સંપ્રદાયની પરંપરા છે એમાં બધું જ ટાઈમ એન્ડ અગેન હરિદાસ ઠાકુર યવન કુટુંબ મોહમેડન મુસલમાન કુટુંબમાંથી આવેલા ને સ્ટીલ ચૈતન્ય મહાપ્રભુએ એમને નામાચાર્ય બનાવ્યા છે. રોજ સવારે સાંજે જ્યારે પણ આપણે આરતી પૂરી થાય મંદિરમાં ત્યારે જય ધ્વનિ બોલાય એમાં આવે નામાચાર્ય શ્રી હરિદાસ ઠાકુર કી જય. તો બર્થ ડઝન્ટ મેટર, અને જન્મ ક્યાં છે એ મહત્વનું નથી. આપણે એવો પુરુષાર્થ કરીએ તો આપણે વૈષ્ણવ કે બ્રાહ્મણ બની શકીએ છીએ. અને એનાથી ઊંધું વૈષ્ણવનો પુત્ર મલેચ્છ પણ બની શકે છે. કેટલું સરસ! ગમે તેવી જગ્યાએ જન્મ હોય પણ આપણે એવી રીતે જીવીએ નહીં તો આપણે આપણા જીવનને જેને કહેવાય કે યુઝલેસ બનાવી શકીએ છીએ. ચાંડાલનો પુત્ર બ્રાહ્મણથી અધિક લાયકાત વાળો બની શકે છે. કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો? અપી ચેત્સુ દુરાચારો ભજન્તે મામનન્ય સો ગમે તેવો ખરાબ વ્યક્તિ હોય ભગવાનના નામનું અને એનું આખું જેને કહેવાય કુંડળી શું એના 10 પેઢીમાં બધું ખરાબ હોય. જેવી રીતે પ્રભુપાદ કહે છે કે મારી સાથે જે હિપ્પીસ આવ્યા એમના આ જ જન્મના પૂર્વ વર્ષો જોઈ લો કે એમના માતા પિતાનું જીવન જોઈ લો, એવરીથિંગ ગેટ્સ ચેન્જ, કમ્પ્લીટલી ચેન્જ. અને એટલા માટે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે પ્રભુપાદ કહે છે જે લોકો માંસનો સ્વીકાર કરે છે એ મળે જ નથી. એટલે કે અમાવસ્યાના રાત્રે ઘોર જંગલમાં જવાનું અને કાલીની માતાની દીટી આગળ કહેવાનું કે આ પ્રાણીને જેને હું મારી રહ્યો છું તે મને મારશે. સ્પેશિયલ શ્લોકા છે એને. અને પછી એ માંસ ભક્ષણ કરે તો દેટ ઇઝ એલાઉડ, રાઈટ? પણ અત્યારે તો કેવું છે, પ્રભુપાદ કહે છે કે કસાઈખાના ખોલી દેવામાં આવ્યા છે અને પરવાના આપવામાં આવે છે અને એમાંથી ટેક્સ કલેક્ટ કરે છે ગવર્મેન્ટ. એટલે કેટલું બધું જેને કહેવાય કે પાપ રોજે રોજ ક્ષણે ક્ષણ અહીંયા ભેગું થઈ રહ્યું છે આપણા વાતાવરણમાં, એની આપણને કલ્પના નથી. અને પ્રભુપાદ કહે છે આ યુગના લોકો કેવા છે, કોઈ પ્રકારનો યજ્ઞ નહીં કરે, એકદમ બેદરકાર, ભૌતિક મોજ મજામાં પડ્યા રહે છે. એમના માટે જરૂરી છે છતાં પણ નથી કરતા. અને પ્રભુપાદ છેલ્લે કન્ક્લુડ કરે છે કે આપણે બધાએ શું કરવાનું, આપણે યજ્ઞો કરવાના કે ના? ચૈતન્ય મહાપ્રભુના અનુયાયીઓ છે એ લોકો બહુ ક્લિયર છે કે એમને ભગવાને કીધું છે કે તમારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો, દેટ્સ ઓલ. અને એટલું કરવા માત્રથી એમના બધો જ યજ્ઞ થઈ જાય છે. એટલે ભૌતિક દુનિયા એક પ્રકારનું બંદી ગૃહ છે, પ્રભુપાદ કહે છે. બંદી ગૃહ એટલે આપણે એક જેલમાં છીએ ને આ જેલની સંભાળ કોણ રાખે છે? તો જેલર કોણ છે? કે દેવી દેવતાઓ. અને એ બધા ભગવાનના સેવકો છે. જેવી રીતે જેલર હોય અથવા તો સુપ્રિન્ટેન્ડન્ટ હોય જેલના, એ ગવર્મેન્ટના અધિકારી હોય ને, એવી રીતે દેવી દેવતાઓ એ ગવર્મેન્ટના અધિકારી છે. અને દેવતાઓ એ જોવા ઈચ્છે છે કે આ જીવાત્માઓ જે છે શ્રદ્ધા વગર જીવતા રહેવા માંગે છે, એ ધીમે ધીમે એ ભગવાન તરફ વળે. એટલે જેલમાં કેદીઓને ધીમે ધીમે ટ્રેનિંગ આપવામાં આવે કે સારા નાગરિક બને. એટલે આપણને અલગ અલગ પ્રકારની સિચ્યુએશનમાંથી પસાર કરીને આવો પ્રયત્ન કરવામાં આવે છે. હજી ગઈકાલની ડિસ્કશન જ આપણી તો ચાલુ રહી, આજની તો થોડી બાકી રહી. મે બી આવતીકાલે કવર કરવાનો પ્રયત્ન કરીશું.
वंशाकल्पतरुभ्यश्च कृपा सिंधु यदेव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रणाम। यस अमरीश प्रभु। હેમાક્ષી ઝઘરિયા માતાજી અને કોરિયા માતા સાવિત્રી કોરિયા માતાજી। માતાજી। ઓકે, તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે હેમાક્ષી ઝઘરિયા માતાજી અને આઈ થિંક મોના અંધારિયા માતાજી ઓલ્સો, તો અને સાવિત્રી કોરિયા માતાજી ભગવાન એક થાળી લઈ આવી લઈ લે કૃષ્ણના ચરણ નૈષ્ઠિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય। અને યસ, આજે ગોપાષ્ટમી છે, તો ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં આપણે બધા નૈષ્ઠિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા તેમને પ્રાપ્ત થાય તેના માટે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું। હરે हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु। राधा रानी हरे कृष्ण प्रभु।